રોહિણામાં નહેર કિનારેના દુકાનદારો લડી લેવાના મૂળમાં. મામલતદારને વાંધા અરજી આપી રજૂઆત ન્યાય ન મળે તો આંદોલન કરી આત્મવિલોપનની ઉચ્ચારી ચીમકી. નિયમો અનુસાર કાયદા પ્રમાણે કાર્યવાહી કરી જરૂર મુજબ અન્ય જગ્યા ફળવાશે હોવાનું જણાવતા પાડી મામલતદાર. રોહિણા ખાતે દમણગંગા નહેર કિનારે સંપાદિત જમીનમાં આશરે 25-30 વર્ષથી 71 જેટલા પરિવારો દુકાન બાંધી જુદા જુદા ધંધા રોજગાર કરી પોતાની રોજીરોટી કમાઈ પોતાનું તથા પરિવારનું ગુજરાન ચલાવે છે. આ દુકાનોને લઈ તેઓ પોતાના નામનું લાઇટ બિલ તથા પંચાયતમાં દુકાનવેરો પણ વર્ષોથી ભરતા આવ્યા છે. દમણગંગા નહેર વિભાગ દ્વારા થોડા દિવસ અગાઉ આ રોહિણા ખાતે આવેલ 71 જેટલા દુકાનદારોને દુકાન ખાલી કરવાની નોટિસ આપી દુકાનો ખાલી કરવાનું કહેતા અને દુકાન ખાલી ન કરે તો જેસીબી દ્વારા દુકાનો તોડી પડશે અંગેની નોટિસ મળતા દુકાન દ્વારા ધંધો રોજગારી કરી પોતાનું તથા પરિવારનું ગુજરાન ચલાવતા આ ગરીબ આદિવાસીઓ પર અપ ફાટી નીકળ્યું હતું. આજ રોજ ધરમપુરના આદિવાસી નેતા કલ્પેશભાઈ પટેલ તથા રોહિણા ગામના સરપંચ રવિન્દ્રભાઈ પટેલની આગેવાનીમાં રોહિણા ગામના આ 71 જેટલા દુકાન ધરાવતા પરિવારો તથા ગામના રહેવાસીઓ સાથે પારડી મામલતદાર કચેરી ખાતે આવી પારડી મામલતદાર આર ચૌધરીને સમગ્ર હકીકત જણાવી અમો પોતે આદિવાસી હોય અમને હેરાન કરી રહ્યા હોવાનું જણાવી આશરે 300 જેટલી કિલોમીટર લાંબી નહેર હોય હજારો લોકો તથા કંપનીઓએ નહેર પણ દબાણ કર્યું હોવા છતાં આદિવાસીઓને ટાર્ગેટ બનાવી ફક્ત રોહિણા ગામે જ દુકાન ધરાવતા આદિવાસી લોકોને નોટિસ આપી હતી. સાથે સાથે આ દુકાન ધરાવતા રોહિણા ગામના લોકોએ જણાવ્યું હતું કે નહેર મોટી કરવાના હોય કે રસ્તો બનાવવાનો હોય તો અમે સ્વેચ્છાએ દુકાન ખાલી કરવા તૈયાર છે, પરંતુ ફક્ત અમે આદિવાસી હોય અમને હેરાન કરવાના હેતુસર અમારા ધંધા રોજગાર છીનવી લઈ અમારી સાથે અન્યાય કરવામાં આવી રહ્યો છે. જો અમને ન્યાય ન મળે તો આંદોલન કરી આત્મવિલોપન પણ કરીશું, એ કહી ચીમકી પણ ઉચ્ચારી હતી. પારડી મામલતદાર આર ચૌધરીએ કાયદા અને નિયમો અનુસાર કાર્યવાહી થશે હોવાનું જણાવ્યું, જરૂર પડે તો અન્ય જગ્યા પણ ફાળવી આપવામાં આવશેનું જણાવ્યું હતું. પારડી પોલીસ સ્ટેશનના PI BJ સરવૈયા દ્વારા પણ કોઈ અણબનાવ ન બને જેને ધ્યાનમાં રાખી ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો. હાલમાં તો ધરમપુરના આદિવાસી નેતા કલ્પેશભાઈ પટેલ અને ગામના સરપંચ રવિન્દ્રભાઈ પટેલ આ તમામ દુકાનદારોની સાથે હોય તેઓ લડી લેવાના મૂળમાં હોય એવું લાગી રહ્યું છે. આદિવાસી જોહર, આજરોજ અમે આવેદનપત્ર નથી આપવા આવ્યા. જે અમને નોટિસ આપવામાં આવી છે એનો અમે જવાબ આપવા આવ્યા છે અને વાંધા અરજી રજૂ કરવામાં આવી છે કે જે અમારા આદિવાસી ગરીબ લોકો જે દુકાન ચલાવીને રોહિણા ખાતે જીવી રહ્યા છે એને દમણગંગા અને મામલતદારશ્રી દ્વારા નોટિસ આપવામાં આવે છે કે દુકાનો ખાલી કરો. અને વહીવટ કરતાં કેટલાક લોકો દ્વારા આવીને એમ કહેવામાં આવે છે કે GCB લાવીને તમારી દુકાનો તોડી નાખશું. અમારે એમને સીધી ચેતવણી છે, તમે આજ સુધી કેટલાના GCB જેટલાની દુકાન પર GCB ચલાવ્યા. અમારા લોકો ફક્ત અને ફક્ત રોજીરોટી જીવીને ખાય છે. પરિયામાં એકાદ PD લાઇટ કરીને કંપની છે, એના પર તમે કોઈ એક્શન લઈ નથી શકતા. પારડી નગરપાલિકામાં દુનિયાભરના દબાણો હશે, એના પર કોઈ કાર્યવાહી નહીં થાય. આ નેર ખાતાની જ ખેરગામ ખાતે તાલુકા પંચાયત અને GEBની ઓફિસ બાજુમાં જ છે, ત્યાં એમને દબાણ નથી લાગતું. પણ ફક્ત અને ફક્ત આદિવાસી છે એટલે એમને હેરાન કરવામાં આવે એ આદિવાસી સમાજને મંજૂર નથી. તમામ લોકોએ આજે વાત કરી છે અને ગામના સરપંચજી સાથે છે. સરપંચજીને આજરોજ અમે બધા ભેગા થઈને ગામના લોકો એક વિનંતી કરશે કે તાત્કાલિક ગામ સભા બોલાવી અને રૂઢી ગામસભાને જે ઠરાવ કરીને અમે આપીશું એ અમને ચોક્કસ ખાતરી છે કે જે ના લોકસભા ના વિધાનસભા સબસે ઉપર ગામસભા એ રોહિણા ખાતે અમે સાબિત કરી દઈશું. આવનારા દિવસોમાં આ સમસ્યાનું નિરાકરણ ન આવ્યું તો આ જ લોકો સાથે ભૂખ હડતાલ કરીશું આ મામલતદાર કચેરીની સામે. મને માહિતી છે ત્યાં સુધી 71 દુકાનોની માહિતી આપી છે, પરંતુ ઘણા લોકોએ દુકાનો તોડી નાખી છે, એ ખોળીને લઈ લીધી છે. પરંતુ મારે તો એમને બી વિનંતી કે જો તમારે તમારું પરિવાર ચલાવવું હોય તો નાનો બી ધંધો છે, ફરી એ ચાલુ કરવો જોઈએ એમને. મારું નામ મીનાક્ષીબેન છે, હું રોહિણા ગામમાં આજે 30 વર્ષ થાય દુકાન ચલાવું છું. હું વિધવા બાઈ છું. આજે ધંધા પર એકદમ આ દુકાનો ખોળી કાઢો એમ કે તો અમે કેવી રીતે ખોળી શકીએ, એના જ પર ગુજરાન ચાલે છે અમારું. કેવી રીતે ખોળવાના? હવે નહેર આવે તો નહેરનો પ્રશ્ન આવે તો અમે ખોળી આપવા તૈયાર છે, રોડ આવે તો બી ખોળી આપવા તૈયાર છે, પણ અત્યારે અમને ધંધો કરીને ખાવા દેવું. લોન લીધેલી છે પણ હવે લોનની ભરપાઈ, ધંધો બંધ થઈ જાય તો લોન કેવી રીતે ભરી શકે? અમને તો જીવન ટૂંકાવવાનું મળે એવું ગાઠ થઈ ગયેલો છે અમને. અમારી દુકાન રહેવી જોઈએ અને અમે ધંધો કરીને અમે અમારું ગુજરાન ચલાવી શકીએ એટલું અમે માંગણી કરીએ.